નમસ્કાર દોસ્તો, તો ધોરણ 10નું ગુજરાત બોર્ડનું રિઝલ્ટ થોડાક જ કલાકોમાં જાહેર થવાનું છે. દોસ્તો, પરિપત્રમાં એવું લખેલું છે કે આવતીકાલે એટલે કે 11 મે 2024 રોજ ધોરણ 10નું ગુજરાત બોર્ડનું રિઝલ્ટ વહેલી સવારે જાહેર થશે. પરંતુ દોસ્તો, રાત્રે 12:30 વાગે, ક્યારેક 1 વાગે, ક્યારેક 1:30 વાગે રિઝલ્ટ છે મુકાઈ જતું હોય છે, જેનાથી દોસ્તો વહેલી સવારે એટલા વિદ્યાર્થીઓનું ટ્રાફિક વેબસાઇટમાં ઓછું આવે. કારણ કે આખા ગુજરાતમાં કેટલા બધા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હોય, એમના વાલીઓ, સગા સંબંધીઓ, બધા લોકો રિઝલ્ટ જોવા માટે વેબસાઇટ કાલે ખોલશે, એટલે ઘણી વખત વેબસાઇટ ક્રેશ થઈ જાય, ઘણી વાર ડાઉન થઈ જાય, સર્વર જ ડાઉન થઈ જાય. એટલા માટે દોસ્તો રાત્રે મોડી રાત્રે રિઝલ્ટ મૂકી દે, એટલે ઘણા વિદ્યાર્થીઓ રાત્રે જ રિઝલ્ટ જોઈ લે, એટલે પછી સવારે વેબસાઇટ ઓપન ન કરે, એટલે ટ્રાફિક વેચાઈ જાય. તો એટલા માટે દોસ્તો રાત્રે 12:30 વાગે તમે રિઝલ્ટ તમારા મોબાઈલમાં જોવું હોય તો એ તમે ક્યાંથી જોઈ શકશો, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરીને તમે રાત્રે 12 વાગ્યા પછી ગમે ત્યારે રિઝલ્ટ જાહેર થાય તો તમે સૌથી પહેલાં તમારા મોબાઈલમાં જોઈ શકશો. અથવા તો દોસ્તો મોડી રાત્રે રિઝલ્ટ જોવા માટે તમારે ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે. એક વેબસાઇટ છે www.myjkguru.in. આ વેબસાઇટ તમે સર્ચ કરશો એટલે જે પહેલી લિંક આવશે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે રિઝલ્ટ માટેની myjkguru.in આ વેબસાઇટ ઓપન થઈ જશે. વેબસાઇટ ઓપન થયા પછી તમે સ્ક્રોલ કરીને થોડાક નીચે જશો તો ત્યાં તમને બોર્ડના રિઝલ્ટ માટેના લીલા રંગના 3 બોક્સ જોવા મળશે. દોસ્તો, અહીંથી તમારે ધોરણ 10ના રિઝલ્ટ જોવા માટે SD10 બોર્ડ રિઝલ્ટ 2024 જે 3જું બોક્સ છે એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ધોરણ 10ના બોક્સ ઉપર ક્લિક કરશો એટલે ધોરણ 10ના રિઝલ્ટનો એક પેજ ઓપન થશે. એમાં તમે સ્ક્રોલ કરીને થોડાક નીચે જશો તો ત્યાં તમને ધોરણ 10ના રિઝલ્ટ માટેનો એક બોક્સ જોવા મળશે, જેમાં દોસ્તો ઉપર લખેલું છે SD10 રિઝલ્ટ 2024. એની સામે રિઝલ્ટ લિંક 1, લિંક 2 અને લિંક 3 આપેલી છે. અહીંથી કોઈ પણ એક લિંક ઉપર ક્લિક કરશો એટલે એન્ટર સીટ નંબર એવું એક બોક્સ આવશે. એમાં તમારે વિદ્યાર્થીની સીટ નંબર છે ટાઈપ કરીને બાજુમાં ગો બટન ઉપર ક્લિક કરશો એટલે રિઝલ્ટ તમારા મોબાઈલમાં માત્ર 3-4 સેકન્ડમાં ઓપન થઈ જશે. અને રિઝલ્ટની PDFને પણ તમે સેવ કરી અથવા તો ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી નીચે લખેલું છે SD10 રિઝલ્ટ નામ પરથી જોવા માટે. તમારે કોઈ વિદ્યાર્થીનું રિઝલ્ટ સીટ નંબર વગર કોઈકનું નામ ઉપરથી જોવું હોય તો અહીંયા લિંક 1, લિંક 2 અને લિંક 3 આપેલી છે. અહીંથી કોઈ પણ એક લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારે એન્ટર નેમ એવું એક બોક્સ આવશે. એમાં તમારે સરનેમ સર્ચ કરીને ગો બટન ઉપર ક્લિક કરશો એટલે રિઝલ્ટ તમારા મોબાઈલમાં નામ ઉપરથી એટલે કે સીટ નંબર વગર પણ તમે જોઈ શકશો. દોસ્તો, અહીંયા અલગ અલગ 3 લિંક એટલા માટે આપી છે કારણ કે આખા ગુજરાતના બધા વિદ્યાર્થીઓ, વાલીઓ, સગા સંબંધીઓ એક સાથે વેબસાઇટ ઓપન કરતા હોય રિઝલ્ટ જોવા માટે, એટલે ઘણી વખત સર્વર ડાઉન થઈ જાય, વેબસાઇટ ડાઉન થઈ જાય, ક્રેશ થઈ જાય. તો અહીંયા તમને અલગ અલગ 3 સર્વરની 3 લિંક આપી છે જેથી તમારું રિઝલ્ટ સરળતાથી અને સૌથી ફાસ્ટ માત્ર 3-4 સેકન્ડમાં ઓપન થઈ જાય. દોસ્તો, રાત્રે 12 વાગ્યા પછી ગમે ત્યારે રિઝલ્ટ મુકાઈ શકે છે, એટલે તમે ચેક કરતા રહેજો. www.myjkguru.in આ વેબસાઇટમાં આ પેજ ઉપર જઈને તમે ચેક કરતા રહેજો. રિઝલ્ટ જેવું મુકાય એટલે તમે આખા ગુજરાતમાં સૌથી પહેલાં અહીંથી તમારું રિઝલ્ટ જોઈ શકશો. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ ખૂબ સારું આવે, તમે ખૂબ સારા એવા ટકા લાવી તમારા માતા પિતાનું, તમારા ગામનું નામ રોશન કરો એવી શુભેચ્છા સાથે અહીં આપણે વિડીયો પૂરો કરીશું. બાકી આપણે નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, વંદે માતરમ.